તો હેલો ગાઈસ, આજે આપણે બનાવવાનું છે રેપ. તો એના માટે કરીને અમે છે ને ત્યાં ગઈકાલે ચિકન લઈ આવ્યા હતા ને સ્ટ્રીપ આઇસલેન્ડમાંથી, તો એને ફ્રાય કરી લીધી છે. ના છે રેપ કરવા માટે કરીને એના રોટલી રેપ. અને અહીંયા છે ને તે ધાણાભાજી મોરાઈ છે. અને આ છે આપણી લેટસ. તો લેટસને આપણે છે ને તે વોશ કરી મમ્મી આવે વોશ કરીને નાના નાના ટુકડા કરી લઈએ આપણે. તો ચલો આપણે અહીં તવી મૂકી દીધી છે. તો આને છે ને જસ્ટ ખાલી આને ગરમ કરવાના રહી. ના આપણા બધા સોસ છે. તો હું આને રોટલાઓને છે ને ગરમ કરી અને પછી હું બતાવું તમને. ધાણાભાજી તો છે ને મને ગમે નાખવાનું બધીમાં, તો ટેસ્ટ થોડો ખારો આવે એટલે છે ને તે ધાણાભાજી પણ મોરી છે આપણે. તો આપણો રોટલો છે ને તે ગરમ થઈ ગયો છે. તો આવી રીતને એમાં ચિકન મૂકી દેવાનું. પછી આ છે લેટસ. થોડુંક ધનિયાને છાંટી દઈએ આપણે. આ છે સોસ. હવે આને આપણે રાઉન્ડ પીંડલું કરવું પડશે. તો મારે 2 હાથ લેવા પડે. તો પછી હું તમને બતાવું. તો એક બની ગયો હું આવી તા ચિકન છે ને તે નાનું કરી નાખીશ. કેમ કે છોકરાઓ છે ને ખાય ને તો બટકો મારતા ને તો ડાયરેક્ટ બહાર નીકળી આવે. નાના પીસ કરી નાખીશ આવી રીતના. આમાં બી ધનિયા નાખીએ તો સારું લાગે છોકરાને. તમારે રેકડી હાલે નહીં રેકડી ક્યાં આપણે લાવીશ? આવડતું પણ નથી. હાથમાં બારો રાખવાનું પણ મને દેખાવા દેવામાં કે આવડે કે નહીં દેખાવા. મારી આપણે ઓલું મોટી છે તારી જોઈ તારી નહીં. ગુડ જોબ. રેકરો સલ થઈ જશે ભારે મારે એકનો. તો જો ગાઈસ આપણો રેપ બની ગયો બીજો પણ. તો હેલો ગાઈસ, આપણો રેપ બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા રેપ બન્યા છે. 2, 4, 6 અને 8 રેપ બન્યા છે. આ બધા અમુક નાના મોટા બન્યા છે, કારણ કે અમુક જે એને રેપર હોય ને નાનું મોટું હોય, અમુક લાંબુ ટૂંકું હોય. એટલે હવે છોકરાને આપણા માટે રેડી છે. ઓય હાલો રેપ લઈ જાઓ. તો જો ગાઈસ આ છે ને 2 ભાઈઓને અડધો ટુકડો આપ્યો છે. એકમાંથી અડધો કરી નાખ્યો છે, કારણ કે એક આખું ખાઈ કે નહીં એટલે અડધું પહેલાં ખાઈ લઈને પછી પાછું અડધું આપી દે. એટલે એ ખાઈ લે 2 ભાઈઓ. ટિયાન્સ લઈ લે તારું હાફ. ઓકે ઓય આ બધું આમાં ઊંધું છે ત્યાંથી પકડ પડશે. વાહ ભાઈ ડીશ હોય તો લાઇટવાળા બૂટું પહેરે દીધું. આમાં ઠપકાર તો લાઇટ થાય છે મેં તો. હા જો થઈ. વાહ ભાઈ ડીશ હોય તો બૂટ લાઇટવાળા બૂટ છે. ઓકે જાઓ જો પર ભાઈ બેઠી ગયા ખાવા જાઓ. ત્યાં બેઠીને બધી ખાઈ લઉં. હેલો ગાઈસ, આપણે છે ને તે બજરી પેરોટ લેવા છે. તો તમને બતાવું. સાઈડ પર છે ને એ મેલ છે. આ બહુ રાયડું પાડે છે. કરી બેરું. વાવ જો એક બ્લુ છે, વ્હાઇટ એન્ડ બ્લુ અને ગ્રીન છે એક. કડી પડે. એ આંગળીમાં કડી પડે. It has space to fly. That's true. Sure! That's the one with the water thingy. It's fun. They're gonna get it later. Hey! તાકરા તે કરાય નહીં. એ છે ને સ્કેર છે.
The budgie. આ છે ને એમાં એનું સ્પેશિયલ ઘર બનાવ્યું છે જોડિયું દિશા અમને સાઈડમાં કરી પડી ડોર ઓપન થાય નહીં એમાં એનું એલવત નીકળી જાય એનું ડોર છે અહીંયા Look. No, look. Can I see all the food? Let me small. Yeah, door. Cardboard, I just done it. The door? Smells like cardboard, right? Yeah. હેલો ગાઈસ અમે બધા જઈશ હવે બર્થડેમાં એક ફોન આવેલો છે અમારા સાલા સાહેબનો કે ભાઈ બર્થડેનું આજે કેક કાપવાનો છે તો આવજો બધા થઈને તો અમે જઈએ છીએ ઘેરે અત્યારે વાગ્યા છે 8 તમને દિવસ બતાડું જો કેટલો દિવસ છે હમણાં તો ચાલો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છે ઘેરે અને બતાવું તમને ડેકોરેટ આપણે નોર્મલ કરેલું છે ડેકોરેટ કેમ કે આ છે સડનલી પ્લાન થઈ ગયું છે પ્લાન તો હતો નહીં કેક કાપવાનો પણ હું કે પહેલો બર્થડે હતો ને અહીંયા લંડનમાં એટલે આમાં તમને બતાવું જો 1 બકેટ 2 બકેટ 3 બકેટ આવી ગઈ છે આ વેજ બિરયાની છે એમાં જમાવું છે આ તો એનાનું ઘરનું ખાવાનું છે અહીં સલાડ છે તમને બતાવું જો પિઝા દીદી લેતા આવું તો આમાં આવી જશે પિઝા તમે જોઈ શકો છો 2 ને 2 4 પિઝા છે આ લે લા મારો શાક તો ભૂલી ગયા લે તો વીડમાં ઢાગરી ઢાગરી તો કાલ ઢાગરી બોલાઈ ઢાગરી સાકા એક બોલાઈ સાકુ તો લાગો બને મોઢા જોઈને વાંચી ન રજો પાછી ખાલી એની માસ વાળા 2 વર્ષ થઈ જાય હવે તમે પણ આખી કરાવજો થોડુંક તો હું છે હમણાં છે ઓકે એવું કરે એ તો બહુ કરસ માં આને દઈ આવે બનાવે તો ગમતો તો નહીં થોડે ઓળ્યો દઈ હું ઓકે ના બધા કેટલું છે આ તો ખાઈ લઉં ઊભી જા ખાવડાવું ઋષુ મારા સાથે બર્થડે છે અંદર ઓટ કૃષ્ણ ઓલી બાજુ ઓટી જા ઓલી બાજુ ઓટી જા એજન્ટ છે થ્રુ સાઈઝ તો ભાઈ ખરાબ કરતે બટકો ફોરેસ આયા ટીઓ પાંદરો હતું ને ખાઈ તો હવે શું કરવાનું કઈ રોકવાના તો ઊભી રહેજો જવાનું તો બધમાં કાલે મળી ગયા બાજુમાં ઓકે ઓકે 1 2 9 જાસ્મીરાને હોડાઈ દે નાનો આ તો નાનો બર્થડે છે કે તો મારો તો મોટો બર્થડે બિગ બર્થડે ખવડાવો એમાં તો માણસો ગાર્ડન માં ભાઈ તે દુશ્મની બધી કઈ સ્કીમ કરતા હે આમાં એ કલર વાળામાં છે ચિકન માં કલર નાખી આપે અમને उसका दे કાકી તમારે તો 5 ખાવ છે 5 દેના એક જેટલા
ઠંડુ લેવાનું ક્યાં છે 100 સંગીતા આજે એટલું જ આજે એટલું જ આજે તો ખાલી 2 પીસ લીધા જ આખું બોક્સ એટલે તો સંગીતાને આપી દીધું એમ ને હા. સંગીતા ભાભી તમે શું કર્યું મેં તો કઈ ખાધું કેમેરા સલતાન પેલા કાકી જોતો ઉપાડો તો આ ડીશ આમાં હાથી દીધું ખાઈને અમારું ચંગી ભાભીએ આખી ડોલ ખાલી કરી ગયો ને પાછો ડોકું આ ઉપર જો અનિલ કેટલું ખાધું ખોટું બોલવો પેટમાં દુખીએ કોઈ ખોટું બને તો એમ કે એમ જો આયા જ પડ્યા છે જીવન. પીઝાના ઉપરથી ચીઝ ખાઈ ગયા બિચારા. હા ચીઝ ગાયબ થઈ ગઈ. આની જે સર્જરી કરેલી ચીઝ ખવાય છે